नमस्कार विद्यार्थी मित्रों, दर्शन स्कूल ने यूट्यूब चैनल में आप सबनु फरी एक बार हार्दिक स्वागत है। आपणे आगळना लेक्चर में स्टार्ट करेला बे पार्ट पूरा थई गया छे, बराबर। के फर्स्ट चेप्टर आपणो हतो के मैं तमने इतिहास नो मतलब समझावेलो हतो। ई पछीना लेक्चर में मैं तमने अवशेषो विषे माहिती आपेली हती के अवशेषो छे ए कई रीते उपयोगी छे आपणे इतिहासनी माहिती मेळवा माटे। ने घणी बधी एवी बाबतो हती के जे इतिहासने लगती आपणे ताड़पत्र भोजपत्र अंदर जो गया फर्स्ट पार्ट हतो। हवे एमा आपणे पाछो खाली थोड़ुं जाणी लईए के ताड़पत्र भोजपत्र छे एनो मतलब शुं थतो हतो। के ताड़पत्र एटले के ताड़नुं वृक्ष छे, बराबर। एना पर्ण उपर जे लखाण लखवामां आवे छे एवी हस्तपत्र ने शुं कहेवामां आवतुं हतुं, ताड़पत्र। अने भोजपत्र कोने कीधुं हतुं तो के भोजपत्र एटले के हिमालयमां जे पण वृक्ष छे भुर्ज नामनो, बराबर। ए भुर्ज नामना वृक्षनी આંતર છાલ ઉપર જે લખાણ લખવામાં આવતું હતું તેવા હસ્તપત્રને શું કહેવામાં આવતું હતું? ભોજપત્ર। અહીંયા આપણે એના વિશેની ઘણી બધી બાબતો શીખી ગયા હતા। પ્રાકૃત, સંસ્કૃત, તમિલ ભાષામાં તાળપત્ર અને ભોજપત્ર લખેલા હતા, બરાબર। આવી રીતના ઘણી બધી બાબતો છે કે જે તાળપત્ર અને ભોજપત્રમાં આપણે શીખી ગયા। હવે બીજો અવશેષ શું હશે? તો કે બીજો અવશેષ कोतरी ने इतिहास माहिती आपणे मळती हती। अहींया पण एज बाबत छे, आवे छे अभिलेखो। तो अभिलेखो में पण एज बाबतो छे के कोतरकाम द्वारा आपणे जाणी शकीए छीए के इतिहास कई रीते बनी गयो, बराबर। इतिहास की माहिती जाणी शकाय छे एटले अभिलेखो आवे छे। हवे अभिलेखो एटले जो हवे शिलाओ अने पत्थरो उपर कोतरेला के लखेला लेखने शुं कहेवामां आवे छे? अभिलेखो। आ एनी प्रोपर डेफिनेशन छे के जे तमने याद राखवानुं छे, बराबर। अभिलेखो एटले शुं थाय तो के तमे जाणो छो के शिलाओ होय छे पत्थरो जेवा बीजा पत्थरो, बराबर। ई बन्नेमां कोतरीने जे लखवामां आवे ने लखाण एने शुं कहेवामां आवे छे? अभिलेखो कहेवामां आवे छे, बराबर। शिलाओ अने पत्थरो पर कोतरी ने जे लखाण लखेला लेख ने शुं कहेवामां आवे छे? अभिलेख कहेवामां आवे छे, बराबर। हवे अभिलेखोमांथी आपणे शुं जाणवा मळे छे? तो के इतिहासनी माहिती एमांथी जाणवा मळे छे। केमांथी? तो के अभिलेखोमांथी, बराबर। एटले अभिलेखोमांथी पण आपणे कहेवानी तो के इतिहासनी माहिती जाणवा मळे छे। जेवी रीतना ताड़पत्र अने भोजपत्र अवशेषो हता इतिहास जाणवा माटेना, एवी ज रीते अभिलेखो पण शुं छे? इतिहास जाणवाना स्रोत तरीके छे, के एना द्वारा आपणे इतिहास जाणी शकीए छीए। ए सिवाय घणीवार ते धातु पर पण मळी आवे छे। एवुं नहीं के पत्थरो उपर ज कोतरीने लखवामां आवतो हतो, पण ए सिवाय कोई पण धातु होय ने, बराबर, कोई पण धातु मळी आवी ए धातु उपर पण आपणे कोतरकाम थी लखाण लखी शकता हता, बराबर। ए लांबा समय सुधी टकी रहे। जो पत्थरो उपर लखाण लखेलुं होय ने ए पण लांबा समय सुधी टकी रही छे, अने धातु उपर जे लखाण लखाय छे ने ए पण टके छे, बराबर। एटले तमने अहींया ए ज कीधेलुं छे के जो घणी बधी वार एवुं बने छे के धातुओ उपर पण लखाण लखवामां आवता हता, एटले धातुओनो पण उपयोग करता हता इतिहासनी माहिती लखवा माटे। आपणे केम अत्यारे आपणी पोतानी बुक बनावीए, पछी आपणी आत्मकथा लखीए, जीवन शैली विशे लखीए छीए, त्यारना समयमां लोको एवी रीते ज करता के ए समयगाळાની આપણે ખબર પડે એના માટે એ લોકો તાળપત્ર, ભોજપત્ર, અભિલેખો, શિલાલેખો ઉપર લખાણ લખી અને એક માહિતી પૂરી પાડે છે અત્યારે આપણે, બરાબર। એ સિવાય તમને ખ્યાલ હોય તો એ સમયગાળા દરમિયાન રાજાઓનું શાસન હતું, બરાબર। બહુ પહેલાની વાત કરીએ ને આપણે, હજારો વર્ષો પહેલાની, તો રાજાઓનું શાસન હતું। હવે એ શાસનકાળ દરમિયાન આદેશો છે, બરાબર, એ પ્રજાના રાજા સુધી ને રાજાના પ્રજા સુધી જે આદેશોને આપલે હોય એ કઈ રીતે થતી હતી? તો કે અભિલેખો ઉપર લખાણ લખી અને રાજા પ્રજા સુધી પહોંચાડતા હતા પોતાના આદેશોને, બરાબર, અને પ્રજા પણ એની સાથે સંવાદ કરતી હતી। એટલે સંવાદની પ્રવૃત્તિ છે ને, જે આદેશોના સંવાદની પ્રવૃત્તિ એ કેના દ્વારા થતી હતી? તો કે અભિલેખો દ્વારા, શિલાલેખો દ્વારા થતી હતી, બરાબર। કે રાજા પ્રજા સાથે સંવાદ એટલે કે વાતચીત કરી શકતા હતા। એ સિવાય પ્રાચીન ભારતના રાજાઓની વાત કરે છે કે રાજાઓ અને રાણીઓએ તેમના રાજ્ય પછી વિજય
પોતાના ધર્મ સંસ્કૃતિની માહિતી પણ કેમાં લખેલી છે તો કે અભિલેખોમાં લખેલી છે. પોતરેલી તમને જોવા મળશે. તમને એવું પૂછવામાં આવે કે કઈ કઈ માહિતી અભિલેખોમાં લખેલી છે તો કે એ સમયકાળની પ્રાચીન ભારતની જે રાજાઓ હતા બરાબર એ રાજાઓ અને રાણીઓ પોતે પણ બરાબર રાજા અને રાણી બંને તેમના રાજ્ય વિશેની માહિતી હોય એ કે એનું સામ્રાજ્ય કેવડું હતું એની સામ્રાજ્યની વ્યવસ્થા કેવી હતી કઈ રીતે એ લોકો જીવન પસાર કરતા હતા એ રાજ્ય વિશેની માહિતી વિજય વિશેની માહિતી બે રાજાઓ લડાઈ કરે છે તેમાં વિજેતા ક્યાં કોણ થયેલું હતું બરાબર એ બધી માહિતી પછી ધર્મ ક્યાં ધર્મને એ લોકો પાળતા હતા કેટલો ધર્મનો પ્રચાર અને પ્રસાર થયો હતો એ સમયગાળ દરમિયાન આ બધી માહિતી પણ અભિલેખોની અંદર કોતરેલી જોવા મળેલી છે. સંસ્કૃતિ એ લોકો કઈ સંસ્કૃતિ આપણી સંસ્કૃતિઓને પાળતા હતા કે નહીં બરાબર. પછી એ સિવાયને આપણે ચિત્રકલાની વાત કરીએ સંગીતની વાત કરીએ સાહિત્યની વાત કરીએ તો એ બધી વસ્તુઓ કેટલી ફૂલી ફાલેલી હતી ને વિકાસ થયેલો હતો એ બધી જ માહિતી કેની અંદર આપેલી છે અભિલેખોની અંદર આપેલી છે બરાબર. એટલે આ બધી માહિતી અભિલેખોમાં આપેલી છે. એ સિવાય જે અભિલેખોમાં જે લાંબા સમય સુધી ટકી રહ્યા લખાણો બરાબર લખાણો એવા છે ઘણા બધા અભિલેખોના કે જે લાંબા સમય સુધી કેવા રહે છે તો કે ટકી રહે છે બરાબર. એટલે લાંબા સમય સુધી એ વિખાતા નથી કે એ બ્લર પણ નથી બ્લર થઈ જાય કેમ કે વર્ષો પછી એને ખોલવામાં આવે તો એમાં ધૂળ ને બધી વસ્તુઓ જામી ગઈ હોઈ શકે પણ આપણે ઉકલે ને બરાબર એટલું તો આપણે સમજાઈ જાય. એટલે લાંબા સમય સુધી ટકી રહી છે શું તો કે જે આપણે ધાતુમાં લખીએ ને એ પણ અને અભિલેખો ને શિલાલેખો પણ એ બધી ધાતુમાં ને એ બધીમાં લખેલી જે લખાણ છે એ લાંબા સમય સુધી ટકી રહે છે બરાબર. આવી જ રીતે તમને એ કીધેલું છે કે ટકી રહે છે લાંબા સમય સુધી ને એનું એક એક્ઝામ્પલ છે અત્યારે કરંટમાં અશોકનો શિલાલેખ. જે અશોકનો શિલાલેખ છે ને એ અભિલેખ ને શિલાલેખથી કોતરેલું છે એટલે અત્યારે એ જાણીતો છે બરાબર. આપણે જૂનાગઢ પાસે છે તો અશોકનો શિલાલેખ હજી સુધી છે કે જે હજી પણ એમાં તમને વર્ષો જૂનું જે લખાણ છે એ લખેલું જોવા મળશે. કદાચ આપણે ઉકલે નહીં પણ આપણે જોઈ શકીએ છીએ. આવી રીતના અભિલેખો આપણે ખૂબ જ ઉપયોગી બનેલા છે. હવે જુઓ ફરીથી તમને સમજાવું અભિલેખો વિશે કે શિલાઓ અને પથ્થરો ઉપર કોતરેલા કે લખેલા લેખને શું કહેવામાં આવે છે અભિલેખ કહે છે બરાબર. અભિલેખોમાંથી પણ ઇતિહાસની માહિતી આપણે પ્રાપ્ત થાય છે. ઘણી વાર તે ધાતુ પર પણ મળી આવે છે બરાબર. જે અભિલેખો અને શિલાલેખો જે લખાણ છે એ લખાણ તમને ધાતુ ઉપર પણ જોવા મળતું હતું. આદેશોની વાત કરીએ તો આદેશો છે બરાબર એ રાજા એના પ્રજા સુધી આદેશો પહોંચાડે છે તો કઈ રીતે પહોંચાડશે તો કે એ સંવાદ છે ને એ પણ લખાણ દ્વારા બરાબર અભિલેખો અને શિલાલેખોના લખાણ દ્વારા આદેશો પ્રજા સુધી પહોંચાડે છે. પ્રાચીન ભારતના જે રાજાઓની વાત કરીએ તો રાજાઓ અને એમની રાણીઓ બરાબર તેમના રાજ્ય વિજય ધર્મ અને સંસ્કૃતિની માહિતી કેમાં લખેલી છે તો કે અભિલેખોની અંદર આપેલી જ છે. એ સિવાય જે લખાણો છે એ અભિલેખોમાં લાંબા સમય સુધી ટકી રહે છે બરાબર ટકી રહ્યા છે. અને અશોકના શિલાલેખનું કહું છું તો કે અશોકના શિલાલેખ એનું એક્ઝામ્પલ છે અભિલેખોનું. આવી રીતે તમને અભિલેખો અહીંયા દર્શાવેલા જોવા મળશે. હવે એના પછી આવશે જે ટોપિક બરાબર એ પણ અવશેષ જ છે. કેનો તો કે જે ઇતિહાસની માહિતી આપણે જાણીએ છીએ એના જ અવશેષ સ્વરૂપે તમને આપેલું છે. તાડપત્ર ભોજપત્ર પછી શિલાલેખો અને અભિલેખો પછી આવે છે તામ્રપત્ર બરાબર. હવે આ શું છે જેવી રીતે આપણે ઓલું જોઈ ગયા કે તાડપત્ર એટલે શું ભોજપત્ર એટલે શું બરાબર એવી જ રીતે અહીંયા પણ તામ્રપત્ર વિશે તમને માહિતી આપેલી છે. આ પણ એક અવશેષ જ છે. કેનો તો કે ઇતિહાસની માહિતી જાણવાનો બરાબર. ઇતિહાસની માહિતી જાણવા માટેનો એક અવશેષ જ છે. જેવી રીતે તાળપત્ર ભોજપત્ર હતું અભિલેખો અને શિલાલેખો હતા એવી જ રીતે તામ્રપત્ર પણ એક શું છે તો કે એક અવશેષ છે ઇતિહાસની માહિતી મેળવવા માટે. હવે આગળના લેક્ચરમાં આપણે જોઈ ગયા કે અલગ અલગ રીતે આપણે ઇતિહાસની માહિતી મળે છે. એ સમયગાળાનો જે પણ શાસનકાળ હતો રાજાઓ હતા રાજાઓનો સંવાદ કઈ રીતે થતો હતો એ બધી માહિતી. હવે તામ્રપત્રમાં શું અલગ છે જોઈએ. જો
એનો પેલા પ્રોપર ડેફિનેશન એનું શું થાય ને એ જોઈએ, કે તાંબાના પતરા ઉપર કોતરીને જેવી રીતે અભિલેખો અને શિલાલેખમાં શું હતું, તો કે જે પથ્થર છે શિલાઓ અને પથ્થરો ઉપર કોતરીને જે લખાણ લખવામાં આવતું હતું એને શું કહેતા હતા, અભિલેખો અને શિલાલેખો કહેવામાં આવતું હતું. અહીંયા એ જ રીતે કીધું છે કે તાંબાનો પતરા છે બરાબર, એની ઉપર કોતરીને લખવામાં આવતું લખાણ એટલે શું, તો કે તામ્રપત્ર બરાબર. ફરી એક વાર જુઓ, તમને એમ પૂછે કે તામ્રપત્ર એટલે શું થાય, તો કે આપણે તાંબુ ખબર જ છે બધીને, એના પતરા હોય, એના પતરા ઉપર કોતરકામ કરી લખવામાં આવતું લખાણને શું કહે છે, તામ્રપત્ર કહે છે બરાબર. આગળ જેવી રીતે આંતરછાલ હતી વૃક્ષની એની ઉપર કોતરીને લખવામાં આવતું હતું બરાબર, એ જ રીતે અહીંયા પણ કીધેલું છે કે જે તાંબા છે એ તાંબાના પતરા ઉપર કોતરકામ કરી અને લખવામાં આવે છે. એ સિવાય રાજાએ પોતાના વહીવટી તંત્ર અને દાનની માહિતી તાંબ્રપત્ર ઉપર પણ કોતરાવી છે બરાબર. એટલે કે જે રાજાઓ છે એની વાત કરીએ કે રાજાઓએ પોતાની જે વહીવટી તંત્ર, પોતાને જે વહીવટ ચલાવતા હતા એ વહીવટની માહિતી કેમાં લખે છે, તો કે વહીવટી તંત્ર અને દાનની માહિતી તાંબ્રપત્ર ઉપર જ કોતરાવીને લખતા હતા બરાબર. રાજાઓ, મેં તમને પેલા પણ કીધું કે અહીંયા તમને રાજાઓની વાતો આવશે ને જયારે ત્યારે જે રાજાઓ છે અત્યારે તો આપણી આગળ ફેસિલિટી છે કે આપણે લખી શકીએ છીએ બરાબર, પેનથી બોલ પેલા બુકથી ને બધાથી. પેલા તો એવું હતું ને કે રાજા કઈ રીતે સંવાદ કરે પ્રજા સાથે. એ સિવાય એના પેલાના સમયગાળાની પણ વાત કરીએ તો એ લોકો સંવાદ કેમ કરતા હશે બરાબર, તો એનો એક સ્ત્રોત આ જ હતો. ને એ સ્ત્રોત છે ને આપણે અત્યારે મળી આવ્યા પુરાતત્વશાસ્ત્રી અને ઇતિહાસકારને, કે એની ઉપર અભ્યાસ કરી ને અત્યારે આપણે શું કરીએ છીએ, તો કે ઇતિહાસની માહિતી મેળવી શકીએ છીએ. આગળ જોઈએ, એટલે કે તમને એમ પૂછે કે ભાઈ રાજાઓ છે એ વહીવટી તંત્ર દાનની માહિતી ક્યાં લખતા હતા, તો કે તામ્રપત્ર ઉપર જ લખતા હતા બરાબર. એટલે રાજાઓએ પોતાના વહીવટી તંત્ર અને દાનની માહિતી ક્યાં, તો કે તામ્રપત્ર ઉપર કોતરાવી છે. એ સિવાય તો કે ગુજરાતની અંદર પણ છે ને તામ્રપત્રો ખૂબ મોટી સંખ્યામાં મળી આવેલા છે બરાબર. આપણે એમ કહીએ ને કે ભારતની અંદર પણ ગુજરાતની અંદર પણ ખૂબ મોટી સંખ્યામાં તામ્રપત્રો છે એ મળી આવ્યા છે, ને એ તામ્રપત્રોને દ્વારા આપણે ઇતિહાસની માહિતી મળે છે. એટલે ગુજરાતની અંદર પણ તામ્રપત્રો મળી આવ્યા છે જેમાંથી રાજાના નામ, હવે જે તામ્રપત્ર મળ્યા છે ને એમાંથી આપણે કઈ માહિતી મળે છે, તો કે એ સમયના રાજાઓના નામ. આપણે ખબર અશોકનો શિલાલેખ હતો તો ખબર પડી ને કે અશોક નામનો કોઈ રાજા હતો અને એનીએ એનો જે પ્રતાપી પણું છે બરાબર, જે પ્રતાપી રાજા હતા બહાદુરી હતી એ શિલાલેખમાં લખેલું હતું. તો એ જ રીતે તમને અહીંયા કીધેલું છે કે રાજાનું નામ લખેલું હોય છે, પછી તેઓ કયો ધર્મ પાળતા હતા, એ રાજા છે તો રાજા કયો ધર્મ પાળતા હતા એ ધર્મની માહિતી, કઈ રીતે આયોજન અને વહીવટી તંત્ર ચલાવતા હતા એની માહિતી પણ કેમાં લખેલી છે, તો કે તામ્રપત્રમાં લખેલી છે. ફરી જો કે જેમાંથી ગુજરાતમાં મળ્યા છે ને જે તામ્રપત્ર, એમાંથી આપણે રાજાઓના નામ જાણવા મળે છે, એમ તેઓના ધર્મ વિશેની માહિતી જાણવા મળે છે, વહીવટી તંત્ર બરાબર કઈ રીતે ચાલતું હતું એ જાણવા મળે છે, ને દાન ધર્મની વિગતો કે એ લોકો કેટલું દાન ધર્મને કરતા હતા એના સમયકાળ દરમિયાન, આ બધી જ માહિતી તમને કેની અંદર જાણવા મળે છે, તો કે જે તામ્રપત્ર છે એની અંદર બરાબર. પછી એક્ઝામ્પલ આપ્યા છે તેના ઉદાહરણ ક્યાં ક્યાં છે, તો કે પાટણની અંદર હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી જે ક્યાં આવી છે, તો કે ઉત્તર ગુજરાતમાં છે બરાબર. જે ઉત્તર ગુજરાતમાં પાટણ છે એની વાત કરી છે કે એમની હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી છે ઉત્તર ગુજરાતમાં, ત્યાં આના અવશેષો હજી સુધી પ્રેઝન્ટ છે. પછી અમદાવાદની કઈ એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી જે ઇન્સ્ટિટ્યૂટ છે એલડી અમદાવાદની અંદર, ત્યાં પણ એના અવશેષો તમને જોવા મળશે. બીજું નવરંગપુરામાં, પછી ભોજે અધ્યયન અને સંશોધન વિદ્યા ભવન એ પણ અમદાવાદ, ને શ્રી મહાવીર ઝેર આરાધના કેન્દ્ર કોબા ગાંધીનગર માં સચવાયેલા છે. જે આપણે કહીએ ને, મેં તમને પેલા પણ કીધેલું હતું કે મ્યુઝિયમ હોય ને, મ્યુઝિયમ એ મ્યુઝિયમની જેમ એ વસ્તુઓને સાચવી રાખે છે બરાબર. બહુ ખૂબ જ વર્ષ જૂની ખૂબ ખૂબ
ઘણા બધા વર્ષ જૂની જે વસ્તુઓ છે આપણે કેમ મ્યુઝિયમમાં સાચવી રાખતા હોઈએ છીએ, એવી જ રીતે અહીંયા પણ તમને એ જ જોવા મળશે કે એ લોકો જે પહેલાના અવશેષો છે તામ્રપત્ર ભોજપત્ર એ બધીને કેની અંદર સાચવી રાખે છે, તો કે એક મ્યુઝિયમ સ્વરૂપે સાચવી રાખે છે. જે રીતના આપણે આગળ આવ્યું હતું કે મઢો, બરાબર, મઢોમાં એ લોકોએ મંદિરોમાં અને મઢોમાં સાચવી રાખેલું હતું, એ જ રીતે અહીંયા પણ સાચવેલું છે. તો અહીંયા ફરી એક વાર તમને કહું છું કે ક્યાં ક્યાં, પાટણ હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી ક્યાં આવી છે, તો ઉત્તર ગુજરાતની અંદર અમદાવાદની કઈ એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી નવરંગપુરા, પછી ભોજે અધ્યયન સંશોધન વિદ્યાભવન અમદાવાદમાં, અને શ્રી મહાવીર જે આરાધના કેન્દ્ર જે કોબામાં એટલે કે ગાંધીનગરમાં સચવાયેલા છે. બરાબર, આ બધી જ માહિતી છે એ કોને રિલેટેડ છે, તો કે તામ્રપત્ર. જેવી રીતે આપણે અભિલેખો શિલાલેખો પછી તારપત્ર ભોજપત્ર વિશે શીખી ગયા, એ જ રીતે તામ્રપત્ર છે. પેલામાં શું આવશે, પથ્થર અને શિલાઓ પર કોતરવામાં આવતું હતું કામકાજ. અહીંયા તાંબાના પતરા ઉપર છે ને કોતરવામાં આવે છે લખાણ. બરાબર, એ લખવામાં આવતું લખાણ ને શું કહે છે, તામ્રપત્ર કહેવામાં આવે છે. પછી રાજાઓ પોતાના વહીવટી તંત્ર અને જે દાનની માહિતી છે ને એ ક્યાં લખી છે, તો કે તામ્રપત્ર ઉપર પણ કોતરાઈ છે. બરાબર, એટલે વહીવટી તંત્ર અને દાનની માહિતી ક્યાં, તો કે તામ્રપત્ર ઉપર કોતરાવીને લખવામાં આવી છે. બીજું, તો કે ગુજરાતમાં પણ મોટી સંખ્યામાં તામ્રપત્રો મળી આવ્યા છે. બરાબર, એના પછી જેમાંથી આપણે રાજાના નામની માહિતી મળે છે, એમના ધર્મ વિશેની, વહીવટી તંત્રની માહિતી મળે છે, અને દાન ધર્મની વિગતો પણ એની અંદરથી મળી આવી. એ સિવાય પાટણ હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી ઉત્તર ગુજરાતમાંથી મળી, અમદાવાદની એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી નવરંગપુરા, અને ભોજે અધ્યયન, બરાબર, સંશોધન વિદ્યાભવન અમદાવાદ, શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા ગાંધીનગર માં સચવાયેલા છે. આવી રીતના અલગ અલગ રીતે તમને અહીંયા જોવા મળે છે કે કઈ રીતે તામ્રપત્ર છે એની ઉપર લખાણ લખવામાં આવ્યું હતું, એના દ્વારા આપણે ઇતિહાસની માહિતી મળે છે. એના પછીનો ટોપિક જોઈએ કે એમાં એ પણ સિક્કા આવે છે. બરાબર, તમે અત્યાર સુધી ઘણા બધા સિક્કાઓ જોયા હશે, તમારા ઘરમાં તમારા મમ્મી પપ્પા પાસે પણ હશે, ખૂબ જૂના સિક્કા હોય છે. એ જૂના સિક્કા તમારે ક્યારેક લેવા અને જોવું, અમુક 2007, 2008, 2009, 2010 ના જે સિક્કા હોય છે અત્યાર કરતા કેટલા અલગ હોય. બરાબર, એ સિક્કાઓ લેવાના અને જોવાના, પેલાની નોટો છે ને એ પણ જોવી. એક પ્રવૃત્તિ જ કરી નાખો તમે લોકો કે સિક્કાઓ તમારા ઘરની અંદર જે ખૂબ જ જૂના સિક્કાઓ હોય ને એ બધા ભેગા કરશો, પછી જૂની નોટો હોય ને એ પણ ભેગી કરશો, જે જૂની જૂની વસ્તુઓ હોય ને કે જે ઘણા બધા વર્ષો જૂની હોય એ વસ્તુ ભેગી કરી અને તમે એની ઉપર વિશ્લેષણ કરશો, અભ્યાસ કરશો કે કેટલા વર્ષ જૂની છે, અમુકમાં સાલ પણ લખેલા હશે. બરાબર, એની ઉપરથી તમને ખબર પડશે કે એક જાતનું એ શું કહેવાય, તો કે અવશેષ કહેવાય. અને એની ઉપરથી આપણે માહિતી મળે છે કે ત્યાંના રાજા મહારાજાઓ આ સિક્કાનો ઉપયોગ કઈ રીતે કરતા હતા, અને ત્યારના લોકો આ સિક્કાનો કઈ રીતે છે એ યુઝ કરતા હતા. બરાબર, આ બધી જ માહિતી છે તમને આ અવશેષ કેવું, તો કે સિક્કા દ્વારા ખબર પડશે. એટલે તમને એક પ્રવૃત્તિ સ્વરૂપે આપી દઉં છું કે સિક્કા છે ને એ સિક્કા તમે ઘણા બધા હોય ને તમારી પાસે એ ભેગા કરશો, ને એ ભેગા કરી અને તમારા જે પણ મિત્રો હોય ને એ મિત્રો સાથે શેર કરશો, એકબીજાને બતાડજો કે મને આ સિક્કો મળ્યો છે, તને કયો સિક્કો મળેલો. બરાબર, પછી બીજા મિત્રને પૂછવું કે એને કઈ નોટ જે સિક્કો મળેલો છે, એની ઉપરથી તમારે વિશ્લેષણ અને અભ્યાસ કરવો, એટલે ખૂબ જ મજા આવશે તમને, ને ઘણું નવું નવું જાણવા મળશે કે કેટલા વર્ષ જૂનું છે. બરાબર, ત્યાંના સમયમાં લોકો 1 રૂપિયાની કિંમત કેટલી હતી, 2 રૂપિયાની કિંમત કેટલી હતી, અત્યારે 10 રૂપિયાની કિંમત કેટલી છે, ત્યારે કેટલી હતી. બરાબર, આ નોટ દ્વારા ખબર પડશે. આ પ્રવૃત્તિ બધા સ્ટુડન્ટ્સે કરવી તો ખૂબ જ મજા આવશે. બરાબર, અહીંયા તમારો જે તામ્રપત્ર છે એ પૂરું થાય છે, અને આપણે સિક્કાઓ વિશેની માહિતી લઈએ. મેં તમને સિક્કાઓ વિશે તો કહી દીધું. બરાબર, તમારી પાઠ્યપુસ્તકમાં જ એવા ઘણા બધા સિક્કાઓ આપેલા છે કે જે તમને છાપેલા છે, જે તમને ઇતિહાસની માહિતી આપે છે. બરાબર, તમારી પાઠ્યપુસ્તકમાં પેજ નંબર 3 ઉપર તમને ઉપર સિક્કાઓ આપેલા છે. બરાબર, એ સિક્કાઓ અને નીચે પંચમાર્ક સિક્કા આપ્યા છે. હવે પંચમાર્ક સિક્કા એટલે શું થાય એ આપણે જાણીએ. તો સિક્કાઓનું શું મહત્વ છે,
તો કે સિક્કાઓ પણ જેવી રીતે તાડપત્ર, ભોજપત્ર, શિલાલેખો, અભિલેખોની જેમ જ એક અવશેષ છે. જેમ એ અવશેષની અંદર લખાણ લખેલું હતું એમ સિક્કાઓની અંદર લખાણ લખેલું હોય છે, એની ઉપર છાપ દોરેલી હોય. અમુક છે રાજાનું શાસન ચાલતું હોય ને તો એ પોતાની છાપ બેસાડે, બરાબર, એ છાપ બેસાડીને સિક્કાનો એટલો વિકાસ કરે. એ સમયકાળની આ પ્રથા હતી કે એ લોકો સિક્કાઓ દ્વારા પણ એ લોકોનું શાસન વર્તાવતા હતા. પંચમહાલ સિક્કા એટલે શું થાય? તો કે જુઓ, જે ધાતુ છે, આપણે અલગ અલગ ધાતુઓ વિશે શીખી ગયા કે ધાતુઓમાં પણ કોતરકામ કરીને લખાણ લખવામાં આવતું હશે. એ જ ધાતુનો ધાતુના ટુકડાઓ છે ને એને છાપ ઉપસાવવા બીબામાં મૂકીને દબાણ આપીને બનાવવામાં આવતા સિક્કા, બરાબર. એટલે એક ધાતુ હોય છે ને એક બીબો. બીબા એટલે કે શું? તો કે તમારે કોઈ પણ તમને ખ્યાલ હોય તો વસ્તુને આપણે આકાર અને શેપ આપીએ છીએ, બરાબર. એવી રીતના એક મશીન જેવું હોય છે કે એ આપણે બીબામાં બેસાડી અને એને છાપ આપી શકીએ. અને એ છાપ કોની હોય છે? તો કે એ સમયકાળ દરમિયાન કોઈ રાજાને ખુદની છાપ આપવી હોય તો એ હોય છે, અથવા તો કંઈક બીજી, બરાબર. એ છાપ એની ઉપર બેસે છે. આપણે સિક્કાઓ જોઈએ છે તો સિક્કાઓની અંદર કેટલું સરસ એવું આપ મૂર્તિઓ દોરેલી હોય ઘણાની અંદર, બરાબર. ઘણામાં ઘણું સારું એવું લખેલું હોય છે. તો એ બધું છાપકામના હિસાબે પોસિબલ છે. આ છાપકામ છે દરેક સિક્કાની અંદર કરવામાં આવતું હતું. ને એ સિક્કા એ સમયકાળના પ્રાચીન સમયના જે પણ સિક્કાઓ છે એ આપણે મળે, એ મળ્યા, એની ઉપર અભ્યાસ કરવામાં આવે. ક્યાં પહેલાં તો સમયગાળો ગોતે કે ક્યાં સમયના છે, પછી ક્યાં રાજાએ છપાયા હતા અને એ રાજાની માહિતી મળે, પછી રાજાએ ક્યાં હેતુથી છપાયા હતા, પછી એ કેટલો પ્રતાપી હતો, કેટલો બુદ્ધિશાળી હતો, કેટલો કાળ એનો ચાલેલો હતો, આ બધી જ માહિતી છે ને એક સિક્કાને મળવાથી મળી જાય છે, બરાબર. તો પંચમહાલ સિક્કા એને જ કહેવામાં આવે છે. ધાતુના ટુકડા છે એ ટુકડાને છાપ ઉપસાવવા દીવામાં શું કરે, મૂકવામાં આવે, એની ઉપર દબાણ આપે ને એ દબાણથી એના ઉપર શેપ આવી જાય, બરાબર. એ શેપ આવી જાય ને પછી શું બની જાય? તો કે પંચમહાલ સિક્કાઓ બની જાય છે. અહીંયા મેં તમને સિક્કાઓની એક પ્રવૃત્તિ આપેલી છે કે જે તમારે તમારા ફ્રેન્ડ સર્કલ સાથે ભેગી મળીને કરવાની છે, બરાબર. દરેક ફ્રેન્ડ છે એ કંઈક ને કંઈક એની ઘરમાં જે પણ જૂની વસ્તુઓ હોય, ખૂબ જ જૂની, વર્ષો જૂની, એમાં પણ મેઇન છે સિક્કા અને નોટો આપણી આગળ હોય જ, બરાબર. તમારી આગળ ના હોય તો તમારા પેરેન્ટ્સ આગળ હશે, તો એની આગળથી લઈ પછી એકબીજાને શેર કરવાની, બતાવવાની કેટલી જૂની છે, એની ઉપર અભ્યાસ કરવાનો, બરાબર. ક્યાં સમયની હતી એવું પણ તમે જાણી શકો છો કે જે સિક્કો છે, બરાબર, એ કોણે બનાવેલો છે એ સમયકાળ દરમિયાન. ગૂગલની હેલ્પ લઈ શકો છો. આવી રીતે તમે તમારી પ્રવૃત્તિને છે ને વધારી અને તમારા મગજનો પણ વિકાસ કરી શકો છો. તો એ જ માહિતી તમને અહીંયા આપેલી છે. જે સિક્કાઓ છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં એનો મિનિંગ મેન એ સમજશું. પછી એક કઈ રીતે આપણે ઇતિહાસની માહિતી મેળવવામાં ઉપયોગ થયેલા છે એ વિશે આપણે માહિતી મેળવશું. તમારું હોમવર્ક સ્વાધ્યાયમાંથી ચેપ્ટર નંબર 1, બરાબર, અને પ્રશ્ન બીજો છે ને એકવાર લખી પાકું કરવું. બધાએ હોમવર્ક કમ્પલસરી કરવાનું છે. હું જે નોટ્સ બનાવવાનું કહું છું એ કરવાની છે. ને ડેઇલીનું ડેઇલી રીડિંગ કરતા રહેજો એટલે તમને બધું ક્લિયર થઈ